પરિવારના ઓનલાઈન લેક્ચરમાં તમારું સ્વાગત છે। વિદ્યાર્થી મિત્રો, છેલ્લે આપણે ઉદાહરણ જોયા હતા। છેલ્લે ઉદાહરણ નંબર આપણે 4 અને 5 જોયું હતું। હવે ઉદાહરણ નંબર આપણે આગળ વધીએ છીએ। ઉદાહરણ નંબર હવે 6 પર જઈએ છીએ। ઉદાહરણ 6 આપણને શું કહે છે થોડું ધ્યાન આપીશું। ઉદાહરણ 6 ની અંદર તમને રકમ ઉપર જઈએ આપણે એના માટે ઉદાહરણ નંબર 6 માં એક દ્રવ્યના અણુને 10⁻29 ઘાત કુલમ્બ ઇન્ટુ મીટર જેટલી કાયમી વિદ્યુત ડાયપોલ ચાર્જ માત્રા છે। તો એક ધ્યાન રાખવાનું છે કેટલા અણુની કીધી છે? એક અણુની। શું કીધું છે? એક અણુની ડાયપોલ ચાર્જ માત્રા। ડાયપોલ ચાર્જ માત્રા શું કહેવાય? ડાયપોલ મોમેન્ટ એટલે કે p બરાબર। તમને એક જ અણુની આપી છે, કેટલી આપી છે? 10⁻29 ઘાત કુલમ્બ ઇન્ટુ મીટર। શું આપ્યું છે? 10⁻29 ઘાત કુલમ્બ ઇન્ટુ મીટર। આગળ તમને શું કહે છે? આ દ્રવ્યના 1 મોલ જથ્થાને 10⁶ ઘાત વોલ્ટ પર મીટર ઇન્વર્સ મૂલ્યનું પ્રબળ વિદ્યુત ક્ષેત્ર લગાડીને ધ્રુવીભૂત કરવું છે। અહીંયા પણ કન્ડિશન છે 1 મોલ। કેની વાત છે? 1 મોલ। 1 મોલ એટલે કેટલા અણુ કહેવાય? તો 6.022 ગુણ્યા 10⁻23 ઘાત અણુ કહેવાય। કેટલા કહેવાય? 6.22 10 ની ઘાત અણુ કહેવાય। તમને વિદ્યુત ક્ષેત્ર E આપ્યું છે। વિદ્યુત ક્ષેત્ર E ની કિંમત કેટલી આપી તમને? 10⁶ ઘાત વોલ્ટ પર મીટર આપ્યું છે તમને। પ્રબળ વિદ્યુત ક્ષેત્ર લગાડીને ધ્રુવીભૂત કરે છે। ક્ષેત્રની દિશામાં એકાએક 60 ના કોણ જેટલી બદલાવ આપવામાં આવે છે। તો ખૂણો કીધું। શું કીધું છે અહીંયા કરે? ખૂણો। તો એક આપણે બે ખૂણો લઈશું, θ1 લઈએ, શું લઈએ છે? θ2 લઈશું। ચલો તમને એક અને જો શરૂઆતની અંદર જોવા જઈએ તો કેવી હશે? ડાયપોલ સાથે સમાન, કેવું? તો સમાન રીતે ગોઠવાયેલી હશે। તો ડાયપોલની અક્ષ અને ડાયપોલ મોમેન્ટ અને વિદ્યુત દિશા કેવી હશે? સમાન હશે। એટલે ખૂણો કેટલો હશે? 0। બીજો ખૂણો તમને કેટલો આપે છે? 60 ડિગ્રી। કેટલો આપે છે? 60 ડિગ્રી આપ્યું છે। આ દ્રવ્યની ડાયપોલ ક્ષેત્રની નવી દિશામાં ગોઠવાતા મુક્ત થતી ઉષ્માની ગણતરી કરો। એટલે કે જ્યારે તમે 0 ડિગ્રીથી 60 ડિગ્રી તરફ જાઓ છો ત્યારે મુક્ત થતી સ્થિતિ ઊર્જા એટલે કે ઉષ્મા ઊર્જાની આપણે શું કરવાની છે? કિંમત આપણે શોધવાની છે। ઉષ્મા ઊર્જા અને સ્થિતિ ઊર્જાની આપણે કિંમત શોધવાની છે। કોના માટે? ડાયપોલ માટે। તો પહેલી વસ્તુ જે જોવા જઈએ તો કેટલા અણુની વાત છે? 1 મોલ। કેટલા અણુની? 1 મોલ। તે ધ્યાન આપીશું। પહેલી કામ શું કરવું પડશે આપણે? તો 1 મોલ અણુની ડાયપોલ મોમેન્ટ P બરાબર 1 અણુની ડાયપોલ મોમેન્ટ ગુણ્યા અણુઓની સંખ્યા। તો એક અણુની ડાયપોલ મોમેન્ટ કેટલી છે? 10⁻29 ઘાત કુલમ્બ ઇન્ટુ મીટર અને અણુની સંખ્યા કેટલી આપી તમને? તો 6.022 ગુણ્યા 10 ની કેટલી ઘાત થાય? 23 ઘાત। તો જવાબ કેટલો આવશે તમારો? P બરાબર, તો P બરાબર જવાબ આવશે એક અને 6.022 ગુણ્યા દેખો 10 ની 23 ઘાત 10⁻29 ઘાત। તો જવાબ શું આવશે? તો જવાબ આવશે તમારો 10⁻6 ઘાત। કેટલો આવશે? 10⁻6 ઘાત કુલમ્બ ઇન્ટુ મીટર। આધાર સમાન ઘાતનો શું થાય? સરવાળો। તો -29 + 23 તો શું થશે? એક અને -6 વધે છે। તમને શું મળી ગઈ? 1 મોલ અણુની ડાયપોલ મોમેન્ટ। હવે એક અગત્યની વસ્તુ પર જઈએ, ધ્યાન આપીશું। આપેલ અણુની પ્રારંભિક સ્થિતિ ઊર્જા, કઈ ઊર્જાની વાત છે? પ્રારંભિક સ્થિતિ ઊર્જા। તો પ્રારંભિક સ્થિતિ ઊર્જા શું લઈએ? UI। શું લઈએ છે? UI। હવે આપણી પાસે સૂત્ર છે U ની કિંમત શું છે? -P.E। કયું છે? -P.E। તો -Pe cos θ1 શું લઉં છું? cos θ1 સ્ટાર્ટિંગ ની અંદર, શરૂઆતની અંદર જ્યારે કેવી હોય? ડાયપોલ સ્થિર હોય ત્યારે -P ની કિંમત કેટલી છે? તો 6.022 ગુણ્યા 10⁻6 ઘાત। E ની કિંમત કેટલી આપણી પાસે છે? 10⁶ ઘાત। તો શું મૂકી દેશો? 10⁶ ઘાત। અહીંયા કને cos θ1 હવે એ શું છે? θ1 ની કિંમત કેટલી છે? 0। તો શું મૂકી દેશો? cos 0 એટલે કેટલા થાય? 1 થાય। અહીંયા કઈ જોઈ શકો છો 10 ની -6 10 ની પ્લસ જલ્દી જશે કેન્સલ। તો જવાબ શું આવશે? cos 0 એટલે 1 થશે। તો જવાબ આવશે -0.22 જૂલ બરાબર। તો તમને UI શું મળે છે? પ્રારંભિક સ્થિતિ ઊર્જા। હવે આપણે જોઈએ અંતિમ સ્થિતિ ઊર્જા શું લઈએ છીએ? અંતિમ સ્થિતિ ઊર્જા બરાબર। I એટલે ઇનિશિયલ કહેવાય। એ શું છે? પ્રારંભિકમાં શું લેશો? UF અંતિમ। તો -P ડોટ શું લઈએ? E લઈએ। cos θ2 શું આવશે? cos θ અહીંયા કરે તો -Pe બરાબર।
એનો શું આવશે cos θ 2 આવશે માઈનસ p ની કિંમત કેટલી છે 6.022 ગુણ્યા 10 ની -6 ઘાત e ની કિંમત 10 ની 6 ઘાત બરાબર અને cos ની કિંમત શું છે cos 60 કેટલું છે cos 60 ની કિંમત કેટલી થાય 1/2 થાય તો આપણે એ કિંમત મૂકીશું અહીંયા કરે તો તેને અહીં આપીશું uf બરાબર શું થશે અહીંયા કરે देखो 10 ની -6 કેન્સલ cos 60 એટલે 1/2 થશે તો -6/0/2 એનો શું આવશે ગુણ્યા 1/2 તો જવાબ આવશે -3.011 જૂલ આવશે uf મળી ગયું હવે આપણી પાસે કન્ડિશન છે હંમેશા કે સ્થિતિ ઊર્જાનો તફાવત શું લઈએ છે સ્થિતિ ઊર્જાનો આપણે તફાવત લઈશું તો સ્થિતિ ઊર્જાનો તફાવત તમને શું મળશે તો સ્થિતિ ઊર્જાનો તફાવત તો ડેલ્ટા u બરાબર uf માઈનસ શું થાય ui થાય uf ની કિંમત કેટલી છે મારી પાસે -3.011 ઓછા એનો શું થશે ઓછા માઈનસ તો છે બરાબર પરંતુ તમને આરંભિક કેટલું મળ્યું છે -6.022 તો શું થશે -3.011 માઈનસ પ્લસ 6.022 હવે કેટલા જશે જવાબ આવશે 3.011 જૂલ તો એનું મિનિંગ સુધી તમારે પ્લસ બરાબર તો તમારે 0 માંથી 60 ડિગ્રીના ખૂણામાં જવું હોય ડાયપોલને ગોઠવણી કરવી હોય તો કેટલી સ્થિતિ ઊર્જાની જરૂર પડે છે તો શું થશે 3.011 જૂલ જેટલી તમે ઊર્જા આપી દો છો તો તે તમને શું કરી નાખે છે સ્થિતિ બદલી દે છે બરાબર એટલે કે 0 માંથી કયા ડિગ્રીમાં આવી જાય છે 60 માં આવી જાય ચલો ફટાફટ લખી દેશું તો આપણે આગળ વધી શકીએ चलो विद्यार्थी मित्रों आगे વધીએ ઉદાહરણ નંબર 2.7 તમારા ઉપરનો રહેશે આપણે ઉદાહરણ નંબર 2.8 તરફ આગળ વધીએ છીએ તમને શું કહે છે ડાઇલેક્ટ્રિક અચળાંક K ધરાવતા દ્રવ્યના એક ચોસલાનું ક્ષેત્રફળ સમાંતર પ્લેટ કેપેસિટર પ્લેટ જેટલું છે પરંતુ તેની જાડાઈ 3/4 d છે જ્યાં d બે પ્લેટ વચ્ચેનું અંતર છે જ્યારે આ ચોસલાને પ્લેટો વચ્ચે દાખલ કરવામાં આવે ત્યારે કેપેસિટન્સમાં કેવો ફેરફાર થાય છે બહુ અગત્યની વસ્તુ છે આપણે સમજવા જેવી વસ્તુ છે અહીંયા તમે જોવા જઈએ તો શું કહેવા માંગે છે દેખો અહીંયા કને બે સમાંતર પ્લેટ છે એક આ પ્લેટ એક આ પ્લેટ આપણે પ્લેટને કમ્પ્લીટલી ડ્રો કરી લઈએ છીએ બરાબર અહીંયા કને જોવા જઈએ તો આ બે સમાંતર પ્લેટ છે બરાબર તો આ બે સમાંતર પ્લેટ કેપેસિટર છે એની અંદર શરૂઆતની અંદર દેખો આરંભની અંદર વિદ્યુત ક્ષેત્ર છે E0 કેટલું છે E0 અને વોલ્ટેજ છે V0 અને પૂરેપૂરી લંબાઈ છે d કેટલી લંબાઈ છે d છે સ્ટાર્ટિંગ ની અંદર જ્યારે કોઈ ડાઇલેક્ટ્રિક પદાર્થ નથી ત્યારે આરંભની અંદર બરાબર તો ડાઇલેક્ટ્રિક સિવાયના વગરના કેપેસિટરની વચ્ચે વિદ્યુત ક્ષેત્ર તો E0 બરાબર શું થશે V0/d શું થશે E0 બરાબર શું થશે V0/d આપણી પાસે આ વસ્તુ રહેશે ઓકે તો આપણે શું કરી દઈએ છીએ કને કરતા બનાવીશું ચલો આપણે આને રાખીએ છીએ E0 બરાબર શું થશે V0/d હવે અગત્યની વસ્તુ બહુ ધ્યાનથી સમજજો અહીંયા કને જોવા જઈએ તો આપણે શું કરીએ છીએ કને કે તમે કેપેસિટરનો આ ભાગ જુઓ છો અહીંયાથી આ ભાગ તમે જુઓ છો ત્યારે હવે કેપેસિટરની અંદર આટલા ભાગની અંદર એટલે કે જાવ કે કેપેસિટરના ભાગ પાડીએ તો 3/4 કેટલા ભાગમાં 3/4 d ભાગમાં ડાઇલેક્ટ્રિક K ધરાવતું શું ધરાવતું ડાઇલેક્ટ્રિક K ધરાવતું એક મટીરીયલ એટલે કે અચળાંક ધરાવતું પદાર્થ મૂકવામાં આવે છે બરાબર તો એક આ ડાઇલેક્ટ્રિક ધરાવતું K ધરાવતું પદાર્થ મૂકવામાં આવે છે કેટલા ભાગમાં 3/4 તો આટલો ભાગ પેક થઈ ગયો તો આટલો ભાગ કેટલો છે તો શું કરશું આપણે d માંથી 3/4 d બાદ કરી દઈએ જો d માંથી શું કરીએ 3/4 d બાદ કરીએ તો શું થશે કે 4 ઉપર જશે તો 4d - 3d અપોન કેટલા આવશે 4d + 3d કેટલા થશે કેટલા જાય બાદ જાય તો 1d તો શું આવશે 1d અપોન શું આવશે 4 એટલે શું આવશે 1/4d શું કહેવાશે 1/4d તો આ ભાગ કેટલો વધશે 1/4d જેટલો વધશે
હવે આના કારણે જોવા જઈએ તો વિદ્યુત ક્ષેત્ર પર આપણે એક વસ્તુ ભણ્યા યાદ રાખો વિદ્યુત ક્ષેત્ર કેવું છે કે માં ભાગનું શું કહે છે કે માં ભાગનું યાદ હોય તો તમને એ વસ્તુ આપણે ભણ્યા હતા આપણે ભણ્યા હતા k બરાબર E0/E થાય તો E બરાબર શું થશે E0/k શું થશે E0/k થાય તો કેટલા ભાગો થઈ ગયા છે કેવા ભાગ શું થાય છે કેવા ભાગ તો એકદમ ધ્યાન રાખવાનું છે એ વસ્તુને આપણે એક્સેપ્ટ કરીને શીખવાનું છે બરાબર કઈ રીતે જવાબ આવે છે તો આપણે આને જોઈશું ચલો ધ્યાન આપીશું શું થશે હવે એ જોઈએ આપણે કેટલું મળ્યું સ્ટાર્ટિંગ ની E0 બરાબર V0/d હવે ડાઇલેક્ટ્રિક અચળાંક k ધરાવતો પદાર્થ કેપેસિટરની બે પ્લેટ વચ્ચે 3/4d જેટલો મૂકવામાં આવે તો મળતું વિદ્યુત ક્ષેત્ર E બરાબર શું થશે E0 બરાબર શું થશે E0 બાય કેવું આવશે k કેટલું આવશે k આવે છે તો E બરાબર E0 બાય k બરાબર હવે આથી મળતું વિદ્યુત સ્થિતિમાન તો જો વિદ્યુત સ્થિતિમાન આપણે જોવા જઈએ તો શું E બરાબર શું લખાય આપણે V upon શું થશે એ કરે V/d કેવું આવે V/d પરંતુ એ કેટલું છે 3/4d કેટલું થશે V બરાબર શું થશે 3/4d હવે અગત્યની વસ્તુ અહીંયા જોઈ શકો છો એની કિંમત કેટલી છે મારી પાસે તો E0 કેટલી છે E0 એ મૂકીને શું થશે E0/k V upon શું થશે 3/4d થશે તમારા માટે ઓકે આટલું જવાબ અહીંયા મળી જાય છે આપણને હવે આ 3/4 ને ક્યાં લઈ જવું ઉપર ઉપર લઈ જવું છું તો શું થશે એ કરે E0/k 3/4 આ દેખો 4 ઉપર જશે ક્યાં જશે 4 ઉપર જશે 3d ક્યાં આવશે ક્યાં આવશે નીચે આવે છે થોડું ધ્યાનમાં રાખવાનું છે વસ્તુ બરાબર તો અહીંયા કને આપણે ધ્યાન રાખીશું આ ભાગ ક્યાં છે દેખો આખાનો ભાગ ઉપર જશે બરાબર અહીંથી તો એ શું આવશે આપણા માટે 3d/4 શું આવશે 3d/4 નું 3d/4 રહેશે નીચે શું આવશે 4k જ આવશે અહીંયા 4k જ કરે ઉપર જતા એટલા માટે શું આવશે 3d/4 બરાબર શું આવશે v આ ક્યારે મળ્યું વિદ્યુત સ્થિતિમાન હોય ત્યારે શું હોય ત્યારે ઓકે બીજી કન્ડિશન જુઓ આ d ને ઉપર લઈ જઈશું v0 બરાબર શું થશે E0d શું થશે E0d આ ક્યારે k ના ભાગ કયા ભાગમાં આવ્યું k માં ભાગનું અહીં જુઓ આટલા ભાગનું તમને શું મળે છે વિદ્યુત સ્થિતિમાન તો v કેટલું મળે છે v અને કમ્પ્લીટ લખું શું લખાશે અહીં જુઓ 3d E0/4k બરાબર 3d E0/4k આ આટલા ભાગનું પણ આટલા ભાગનું શું તો કેટલા ભાગ થશે 1/4 સુધી કેટલું થશે 1/4 બરાબર તો બાકીના ભાગનું વિદ્યુત સ્થિતિમાન તો આપણે લઈએ ધારો કે v કન્સિડર કરીએ શું કરીએ છીએ v ને ધ્યાનમાં લઈશું એ કરે તો અહીંયા કરે ધારો કે v1 લઈશું એ છે અહીંયા v2 લઈ લઈએ તો ઉપરના ભાગનું કેટલું થશે એ કરે જો અહીંયા શું આવશે આપણે E0 નું E0 રહેશે અહીંયા કરે V2 આપણું શું આવશે અહીંયા કરે 1/4d બરાબર અહીંયા શું થશે E0/4 બરાબર કેટલા થશે V2 થશે હવે કુલ વિદ્યુત સ્થિતિમાન શું લઈએ છીએ કુલ વિદ્યુત સ્થિતિમાન તો કુલ વિદ્યુત સ્થિતિમાન લઈએ જવાબ શું આવશે આપણા માટે તો કુલ વિદ્યુત સ્થિતિમાનનો જવાબ આવશે અહીંયા V બરાબર V1 વત્તા શું આવશે V2 V1 ની કિંમત કેટલી છે આપણી પાસે તો 3d E0 શું છે 4k વત્તા V2 ની કિંમત કેટલી છે d E0 બાય શું છે 4 છે અહીંથી શું કરું છું આ કોમન લઈ લઉં શું લઈ લઉં છું E0d કોમન લઈ લઈએ બરાબર ઉપર શું હશે 3/4k નીચે શું હશે 1/4 ઓકે અહીંયા શું હશે આપણા માટે 3 ઓકે અહીંથી હશે તમારા માટે આવ્યું હવે શું કરીએ છીએ આપણે લસા લઈએ શું લઈએ છીએ લસા તો જો E0d ની કિંમત કેટલી છે E0d ની કિંમત છે V0 શું છે V0 છે તો V0 બરાબર શું થશે અહીંયા મને 4 અહીં તો છે ઉપર k વડે શું થશે 3 k શું આવશે 4k બરાબર લસા લીધા છે નીચે k વડે ખાલી ઉપર ગુણ્યા છે બીજું કંઈ કર્યું નથી બરાબર તો
તો બહુ ધ્યાનથી સમજવાનું છે. અહીંયા કને વિદ્યુત ક્ષેત્ર બદલાય છે અને વિદ્યુત સ્થિતિમાન બદલાય છે. કેટલું મળે છે? V0 3k/4k. તો તમને V મળે. હજુ આપણે જવાબ બાકી છે. ચલો જવાબ બાકી છે કેપેસિટન્સ. આપણે શોધવાનું શું છે? કેપેસિટન્સ C શોધવાનું છે. ચલો ફટાફટ નોટ કરી દો, પછી આપણે એ પ્રશ્નનો પૂરો કરી આલ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, લખાઈ ગયો છે. આપણે આગળ જોઈએ પ્રશ્નની અંદર. થોડું ધ્યાનથી સમજજો. આપણે જો વીજ મળ્યો છે બરાબર. હવે આપણે શોધવાનું છે અહીંયા કને C શોધવાનું છે. C કેપેસિટન્સ શોધવાનું તો આપણે હજુ એ જવાબ પર આપણે હવે જઈશું. તો C બરાબર શું થાય? તો C બરાબર આપણે સૂત્ર શું છે? C ની કિંમત કેટલી થશે અહીંયા કને? તો C બરાબર છે Q0/V. શું છે? Q0/V. Q0 નું Q0 રાખો. V ની કિંમત કેટલી મળી? V0 3 k upon શું આવે? 4k. તો જો અહીંયા આપણે અલગ કરીએ. 4k ક્યાં લઈ જઉં છું? ઉપર. ક્યાં લઈ જઉં છું? ઉપર લઈ જઉં. અને Q0 upon V0 એ શું થશે? 4k 3 k. Q0 upon V0 શું થશે? C0. શું થશે? C0 એ શું આવશે? 4k upon 3 k. C ની કિંમત કેટલી આવશે? C0 કૌંસની અંદર 4k 3 k આવે છે. તો એકદમ સરળ પ્રશ્ન હતો બરાબર. પરીક્ષાની અંદર પ્રશ્ન પૂછાઈ શકે. આઈએમપી પ્રશ્નમાંથી એક છે. ચલો ફટાફટ એ નોટ કરી દેશું. વિદ્યાર્થી મિત્રો, ઉદાહરણ નંબર 2.9 તરફ આગળ વધીએ. બહુ મસ્ત પ્રશ્ન છે. પરીક્ષામાં પૂછવાની બહુ શક્યતા વાળો પ્રશ્ન છે. તો સિમ્પલ વસ્તુ સમજો. તમને અહીંયા કરે C1 C2 C3 અને C4 કેપેસિટન્સ ધરાવતા કેપેસિટર આપ્યા છે અને એમનું જોડાણ કરેલું છે. જોડાણ બે પ્રકારના છે. કયા? શ્રેણી અને સમાંતર. કયા હતા? શ્રેણી અને સમાંતર. તમે અહીં જોઈ શકો છો. આ જોડાણ તમે જો અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ. આ એક જ લાઈનમાં છે. કેવા છે? એક જ લાઈનમાં છે. અલગ અલગ નથી. અહીંયાથી દેખો આ અલગ પડે છે. પણ આ એક જ લાઈનમાં છે. તો કેવું છે? શ્રેણી. કેવું જોડાણ છે? શ્રેણી. અને આ જો તો આ કેવું પડે છે? અહીંથી અલગ પડે છે. તમે અહીં જોશો તો અહીં બે ભાગ પડે છે. જ્યારે એક જ ભાગ છે. તો બે ભાગ તો પડતા કેવું? સમાંતર. કેવું હશે? સમાંતર જોડાણ છે. તો એક જોવા જે સામાન્ય આકૃતિ આપણે ડ્રો કરીએ છીએ સમજવા માટે. આ પ્રકારનું જોડાણ બને છે. અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા આપ્યું છે તમને C1, અહીંયા C2 ને શું છે? C3. અને આ શું છે આપણા માટે? C4. તો C1 C2 અને C3 કેવા છે? સમાંતર જોડાણમાં. જ્યારે આનો જે પણ જવાબ આવે કેવો હશે? અહીંયા કાને સમાંતર જોડાણ સાથે જોડવાનો હશે. તો આપણે પહેલા શું કરવું પડશે? તો C1 C2 અને C3 નું સમતુલ્ય શું શોધવું? સમતુલ્ય કેપેસિટન્સ શોધવું પડશે. થોડું ધ્યાન આપીશું. ચલો આપણે એ વસ્તુને ક્લિયર કરીએ. ચલો અહીંયા આપણે પહેલા અહીં તમને C1 બધાના કિંમત કેટલા આપે છે? 10 પિકોફેરાડ. કેટલા આપે છે? 10 પિકોફેરાડ તમને આપી દીધા છે. તો અહીં આપણે ધ્યાન આપીશું કે આકૃતિ પરથી C1 C2 અને C3 નું શ્રેણી જોડાણ શું છે? શ્રેણી જોડાણમાં હોવાથી તેમનો સમતુલ્ય કેપેસિટન્સ તો C ડેશ શું એ છે? C ડેશ. તો 1/C ડેશ બરાબર 1/C1 1/C2 1/ શું આવશે? C3. 1/C ડેશ બરાબર શું આવે? 1/C1 1/C2 1/C3. ચલો 1/C1. ચલો અહીંયા જોવા જઈએ. C1 ની કિંમત કેટલી છે? 10. કેટલી છે? 10. એ રીતે C2 ની કિંમત પણ કેટલી છે? 10. આની કિંમત બી કેટલી છે? 10. એકમ લખવાની કોઈ જરૂર છે નહીં. તો દેખો એક અહીંયા જો આધાર કેવો છે? સમાન. 1 + 1 + 1 તો કેટલું થાય? 3 / 10 1/C ડેશ. આને શું કરીએ? ઉલટાઈ દઈએ. તો C ડેશ બરાબર શું થશે? 10/3. એકમ શું આવશે? પિકોફેરાડ. શું આવશે? પિકોફેરાડ. તો પહેલી આપણે કિંમત મળી જાય છે અહીંયા. બીજી કન્ડિશનમાં આપણે જોવા જઈએ તો હવે આ જુઓ. આનું થઈ ગયું કેવું? સમતુલ્ય. કેવું મળી જાય છે? સમતુલ્ય. સમતુલ્ય મળ્યા પછી જવાબ આપણને કેટલો મળ્યો? અહીંયા આપણે જોવા જઈએ તો બે રીતે આકૃતિ દોરીએ. આ
તમને મળે છે C ડેશ. શું મળે છે? C ડેશ. આ શું છે? C4. તો આપણે શું લખી શકીએ? C ડેશ અને C4 નું સમાંતર જોડાણ. શું લખી શકીએ? સમાંતર જોડાણ. તો સમાંતર જોડાણ માટે શું કન્ડિશન થાય? તો સિમ્પલ વસ્તુ છે. તો C લઈએ. શું એ સમતુલ્ય કેપેસિટર જોડાણનું સમતુલ્ય કેપેસિટર. શું લઈએ છે? સમતુલ્ય કેપેસિટર. તો C બરાબર શું લઈશું? C બરાબર C ડેશ વત્તા શું આવશે એકને? C4. C ડેશ ની કિંમત કેટલી મળી? તો 10/3. C4 ની કિંમત કેટલી છે? 10. કેટલી છે? 10. આ 10 ને ઉપર ગુણ દો તો 10 તારી કેટલા થાય? 30. 30 ને 10 કેટલા થાય? 40. 40 ભાગ્યા શું આવશે? 3 આવશે. એ શું આવશે? પિકો ફેરાડે. 40 ભાગ્યા 3 13 તારી 39. બરાબર. તો શું આવશે એકને? 13.33. શું આવશે? 13.33 પિકો ફેરાડે. આ કોની કિંમત મળી ગઈ તમને? C ની. કોની કિંમત મળે છે? C ની. તો પહેલું આપણે શું મળી જાય છે? સમતુલ્ય કેપેસિટર. તો આના પ્રશ્ન જો એ જ પત્યો છે. પ્રશ્ન બી ની અંદર તમને શું કહે છે? આ દરેક કેપેસિટર પરનો વીજભાર શું કીધું છે? દરેક કેપેસિટર પરનો વીજભાર આપણે શોધવાનો છે. તો ચાલો પહેલા આપણે આટલું ફટાફટ લખી દો, પછી આપણે કેપેસિટર પરનો વીજભાર શોધીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તમારે લખાઈ ગયું છે આ વસ્તુ. ઓકે, હવે આપણે કેપેસિટર પરનો વીજભાર શોધીએ તો થોડું ધ્યાન આપીશું. આપણને સમતુલ્ય કેપેસિટન્સ અહીં જરૂરી છે. આપણે બે વ્યાખ્યાઓ જોઈ હતી, શ્રેણી જોડાણ અને સમાન જોડાણનો. શ્રેણી જોડાણમાં વીજભાર કેવો રહે? સમાન. કેવો રહેશે? સમાન. જ્યારે સમાંતર જોડાણમાં, તો સમાંતર જોડાણની અંદર શું રહે છે? વિદ્યુત સ્થિતિમાન સમાન. કેવું હોય છે? વિદ્યુત સ્થિતિમાન સમાન. આ બે વસ્તુને પકડવાનું છે આપણે. તો પહેલી વસ્તુ ધ્યાન આપીશું. તો પહેલી કન્ડિશન આપણે શું લઈશું? સમાંતર જોડાણમાં વિદ્યુત સ્થિતિમાન સમાન, વિદ્યુત સ્થિતિમાન સમાન રહે છે. આથી C ડેશ અને C4 નો વિદ્યુત સ્થિતિમાન કેટલો વોલ્ટ થશે? 500 વોલ્ટ. કેટલો વોલ્ટ તમને આપેલું છે? કેટલું આપેલું છે? 500 વોલ્ટ થાય છે. તો આપણે પહેલી કન્ડિશન મળી ગઈ આપણને, C ડેશ અને C4 ની મળી ગઈ. હવે બીજી કન્ડિશન પર ધ્યાન આપીએ. ચલો, C ડેશ એ C1 C2 અને C3 નું શ્રેણી જોડાણ છે. શું છે? શ્રેણી જોડાણ છે. અને શ્રેણી જોડાણમાં વીજભાર સમાન રહે. કેવો રહે છે? વીજભાર સમાન રહે છે. કેવો રહે છે? વીજભાર સમાન રહે છે. અને ધારો કે તેમનો વીજભાર Q હોય. શું હોય? Q હોય તો વીજભાર કેટલો હોય? Q હોય તો થોડું ધ્યાન આપીશું. આપણી પાસે એક સૂત્ર છે, C બરાબર Q/V છે કે નહીં? C બરાબર શું છે? Q/V. તો Q બરાબર શું થશે? એ કરે CV. શું થાય? CV થાય. બસ આપણે આનો જ ઉપયોગ કરવાનો છે. તો એ શું થશે આપણા માટે? અહીંયા કને જોવા જઈએ તો QV. હવે આપણે શું લઈશું? એ કને તો Q બરાબર CV. પરંતુ એ C ની જગ્યાએ શું લેશું? C ડેશ. શું લેશું? C ની જગ્યાએ શું આવશે? C ડેશ. C ડેશ * V. C ડેશ ની કિંમત કેટલી આવી હતી? તો C ડેશ ની કિંમત આવી હતી 10/3. 10/3. પરંતુ એકમ શું આવ્યો તો? પિકો ફેરાડે. શું આવ્યો તો? પિકો ફેરાડે. જે અગત્યની વસ્તુ આપણા માટે અહીંયા છે. બરાબર. તો શું આવ્યું? પિકો ફેરાડે. તો 10 ની પિકો ફેરાડે શું આપણે 10 ની -12 શું થશે? 10 ની -12. અને V ની કિંમત કેટલી છે? 500. કેટલી છે? 500. તો તમે જોઈ શકો છો 0 0 0 શું છે? 0 0 0 કેટલી વખત આયા? 3 વખત. તો 3 વખત કપાઈ જશે તો કેટલી ઘાત આવશે? 9 ઘાત. કેટલી ઘાત આવે છે? અહીંયા કને 9 ઘાત અહીંયા કને આવે છે. તો આપણા માટે જવાબ શું આવશે? અહીંયા કને 9 ઘાત આપણે આતમ લેવાનું છે અહીંયા કને. તો જવાબ કેટલો આપણે આવશે અહીંયા કને? 9 ઘાતના આધારે આપણે જવાબ લેવાનો અહીંયા છે. એટલા માટે વિદ્યાર્થી મિત્રો અહીંયા કને સાહેબ મિસ્ટેક હતી આપણા માટે કે અહીંયા કને 10 પિકો ને 10 માઇક્રોફેરાડે આપી દીધું. તો 10 ની માઈનસ કેટલી ઘાત આવશે? 6 ઘાત આવશે. તો તમે જોઈ શકો છો અહીંયા કને. હવે જો 0 0 0 કેટલું છે? 0. તો એ જોઈ શકો તો કેટલું થશે? 5000. કેટલું થશે? 5000 ભાગ્યા 3
ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત એટલે કે 5 ભાગ્યા 3 શું થશે 10 ની માઈનસ 3 ઘાત કેટલો જવાબ આવશે કુલમ કેટલો જવાબ આવશે અને કુલમ અને હિસાબ મારવા જે જવાબ મળશે તમને 1.7 શું મળે છે 1.7 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત કુલમ એટલે કે C1 C2 C3 આના ઉપર વીજભાર કેટલો હશે 1.7 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત કુલમ વીજભાર હોય છે હવે લાસ્ટ વસ્તુ પર જઈએ C4 સરવાળે જઈશું C4 માટે તો તમને શું મળશે એક આપણે Q4 લઈ લઈશું લઈ લઈએ ડાયરેક્ટલી Q4 દર્શાવીએ તો આપણે દઈએ કે C આજે સૂત્ર હતું એ રીતે એક હશે C4 * V C4 ની કિંમત કેટલી છે 10 પિકોફેરાડ સોરી 10 માઇક્રોફેરાડ 10 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત V ની કિંમત કેટલી છે આપણી પાસે 500 ઓકે અહીંથી 3 કપાઈ જશે 1 2 અને 3 એ કેન્સલ થઈ જશે બરાબર -3 આવશે જવાબ શું આવશે 5 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત કુલમ્બ તો Q4 ની કિંમત કેટલી થશે તો આપણે લખી શકીએ આથી C1 C2 અને C3 પરનો વીજભાર કેટલો મળે 1.7 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત કુલમ્બ અને અહીંયા કરે C4 પરનો વીજભાર કેટલો મળે છે 5 ગુણ્યા 10 ની માઈનસ 3 ઘાત કુલમ્બ મળે છે બરાબર એટલે કે C4 પરનો વીજભાર કેવો હશે વધુ મળે છે ઓકે વિદ્યાર્થી મિત્રો ચલો ફટાફટ તમે લખી દેશું પછી આપણે આગળના પ્રશ્ન તરફ આગળ વધીએ ચલો વિદ્યાર્થી મિત્રો છેલ્લા ઉદાહરણ તરફ આગળ વધીએ ઉદાહરણ નંબર છે 2.10 કયું છે 2.10 તમે ઉદાહરણ નંબર 2.10 માં શું કહે છે પહેલી વસ્તુ સાંભળીએ આપણે કે 900 પિકોફેરાડના એક કેપેસિટરને 100 વોલ્ટની બેટરીથી વિદ્યુત ભારિત કરાય છે તો કેટલી વિદ્યુત સ્થિતિ ઊર્જા કેપેસિટર વડે સંગ્રહ પામતી હશે તો એકમ તમને પહેલું આપી દીધું છે C 900 પિકોફેરાડ B 100 વોલ્ટ અને આપણે શું જોવાનું સ્થિતિ ઊર્જા શું જોવાની છે સ્થિતિ ઊર્જા તો સિમ્પલ વસ્તુ છે અહીંયા કરે 900 પિકોફેરાડ શું થશે 900 ગુણ્યા 10 ની માઈનસ 12 ઘાત ફેરાડે તો 9 ગુણ્યા 10 ની માઈનસ 10 ઘાત ફેરાડે 100 વોલ્ટ નું 100 વોલ્ટ છે હવે કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઊર્જા શું લઈએ છે કેપેસિટરમાં સંગ્રહ પામતી સ્થિતિ ઊર્જા તો U બરાબર 1/2 CV² શું આવશે 1/2 CV². C ની કિંમત કેટલી છે આપણી પાસે તો 9 ગુણ્યા 10 ની માઈનસ 10 ઘાત V નો વર્ગ શું કહો છો V બરાબર શું લખી શકાય 10 નો વર્ગ લખી શકાય 100 છે એટલે તો શું 10 ના વર્ગનો વર્ગ એકા થશે તો 1/2 ગુણ્યા 9 ગુણ્યા 10 ની માઈનસ 10 ઘાત 10 ની 2 ની ઘાત છે તો 10 ની 4 ઘાત એકા 1/2 કેટલા હશે 4.5 કેટલા વધે 4.5 10 ની માઈનસ 10 10 ની 4 કેટલા થશે 10 ની માઈનસ 6 ઘાત જૂલ તો સ્થિતિ ઊર્જા કેટલી થશે 4.5 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત જૂલ હવે તમને એ શું કહે છે આગળ જોવા જેવો પ્રશ્ન છે કેપેસિટરનું બેટરીથી જોડાણ દૂર કરી બીજા 900 પિકોફેરાડના કેપેસિટર સાથે જોડવામાં આવે છે તો હવે આ તંત્ર આપણે કેટલી સ્થિતિ ઊર્જા સંગ્રહ પામ હશે તો સિમ્પલ વસ્તુ એ ધ્યાન આપી દઈશું શરૂઆતની અંદર આ કન્ડિશનમાં કર્યું હતું શું તો એક કેપેસિટર લીધું આ કેપેસિટરને 100 વોલ્ટ કેટલા વોલ્ટની 100 વોલ્ટની બેટરી સાથે કર્યું તો એ વીજભાર મળ્યો તમને શું મળ્યો છે વીજભાર મળ્યો છે હવે આ બેટરી શું કર દો બેટરીને દૂર કર દો અને બીજું કેપેસિટર એટલા મૂલ્યવાળું જોડી દો બરાબર તો અહીંયા પણ શું આવશે વીજભાર આવશે તો હવે આ તંત્રની સ્થિતિ ઊર્જા શોધવાની છે આ તંત્રની સ્થિતિ ઊર્જા શોધવાની છે તો આપણે લખવાનું શું છે તો તેનું ધ્યાન આપજો અહીંયા બીજા કેપેસિટર સાથે જોડાણ કરતા વીજભાર અડધો થાય શું થાય છે વીજભાર અડધો થાય છે આથી સ્થિતિ ઊર્જા પણ શું થઈ જાય છે અડધી કેવી થઈ જાય છે અડધી થાય છે આથી મળતી સ્થિતિ ઊર્જા બરાબર શું થશે અહીંયા U ડેશ બરાબર 1/2 U તો 1/2 U ની કિંમત કેટલી છે તો 4.5 કેટલી છે 4.5 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત અને આપણે ભાગી દઈએ શું જવાબ મળશે તો 2.25 ગુણ્યા 10 ની માઈનસ 6 ઘાત જૂલ 2.25 શું મળશે 10 ની માઈનસ 6 ઘાત જૂલ એકદમ સરળ પ્રશ્ન હતો બરાબર
એકદમ વસ્તુ સરળ છે. ચલો ફટાફટ નોટ કરી દઈશું. ઓકે, અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ દાખલા શું કરીએ છીએ, પૂરા કરીએ છીએ. મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર સ્વાધ્યાયના દાખલા સાથે. ઓકે, થેન્ક યુ વેરી મચ.